હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 7 એપ્રિલ એટલે કે વિશ્વ સ્વાસ્થ્ય દિવસના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. સૌથી પહેલા તો એક પ્રશ્ન હું તમને પૂછીશ, જેનો જવાબ આપ સૌ લખશો કોમેન્ટમાં. પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ કયા ભારતીય શહેર છે એને વર્લ્ડ ટ્રી સિટી 2022 ની અંદર સામેલ કરવામાં આવેલું છે? તો શહેરનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. સાથે સાથે જેટલું પણ યાદ આવે એટલો લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. તો પ્રશ્ન તમારો આવી ગયો છે, વિડીયો પોસ્ટ કરી કોમેન્ટમાં આન્સર લખો. શરૂ કરીએ આજનો વિડીયો 7મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક છે આ 1 થી 7 એપ્રિલ દરમિયાન ઉજવાયેલું હતું. તો આજે 7 એપ્રિલ આનું સમાપન થઈ ગયું. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક છે 1 થી 7 એપ્રિલ 2023 દરમિયાન ઉજવાયેલું. આંધળાપણું રોકવા માટે તેમજ આંધળાપણું થવાના કારણો પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે, જેથી બીજા લોકોને આ પ્રોબ્લેમ થતા નિવારી શકાય. તો એ બાબત પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે છે આ દિવસ ઉજવાય છે. 2023 માટેની થીમ છે ધ રાઇટ ટુ સાઇટ. ધ રાઇટ ટુ સાઇટ આ એની 2023 માટેની થીમ છે, બરાબર. અને બાકી આ જે વીક છે એની શરૂઆત થઈ હતી પંડિત જવાહરલાલ નહેરુ અને ભારતના પ્રથમ આરોગ્ય મંત્રી રાજકુમારી અમૃત કૌર. એમણે અંધત્વ નિવારણ માટે નેશનલ સોસાયટીની સ્થાપના કરેલી હતી અને એની સાથે જ છે 1960માં આ સપ્તાહનું પાલન કરવાનું શરૂ કર્યું હતું. નેશનલ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક છે આ આપણા ભારતના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ અને રાજકુમારી અમૃત કૌર, જે ભારતના પ્રથમ આરોગ્ય મંત્રી પણ છે. સ્વાસ્થ્ય મંત્રી પણ કહી શકો, આરોગ્ય મંત્રી પણ કહી શકો. ઓકે, તો 1960માં આ સંસ્થાની સ્થાપના થઈ. એની સાથે જ છે એમણે આ સપ્તાહની શરૂઆત કરી. વિશ્વ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ સ્વાસ્થ્ય દિવસ મેં તમને આજે જ કીધું, આજે છે 7 એપ્રિલ, આજે છે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. WHO એની સ્થાપનાના દિવસને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો 7 એપ્રિલ 1948 આ દિવસ છે જ્યારે વિશ્વ આરોગ્ય સંસ્થાની સ્થાપના થઈ, જેનું મુખ્ય મથક ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડના જેનીવામાં. સ્વિટ્ઝરલેન્ડના જેનીવાની અંદર છે આનું મુખ્ય મથક છે WHO નું. અને 7 એપ્રિલનો સ્થાપના દિવસ એને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. 2023 ની થીમ યાદ રાખીએ, હેલ્થ ફોર ઓલ આ એની 2023 ની થીમ છે. અને શરૂઆત વિશ્વ સ્વાસ્થ્ય દિવસની થઈ હતી 1950માં. 1950માં સૌથી પહેલી વખત વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ઉજવાયેલો. 1950માં આપણું ભારતનું બંધારણ છે 26મી જાન્યુઆરીએ અમલમાં આવ્યું. એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સ્લિનેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું? સ્લિનેક્સ છે એ ભારત અને શ્રીલંકા વચ્ચે થતો યુદ્ધ અભ્યાસ છે. તો આન્સર આવશે શ્રીલંકા. તો બંને દેશોની નૌસેના એટલે કે દ્વિપક્ષીય મેરીટાઈમ એક્સરસાઇઝ છે. બંને દેશોની નૌસેના વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે. એપ્રિલ 2023માં આ યુદ્ધ અભ્યાસનું 10મું સંસ્કરણ છે. આયોજન શ્રીલંકાના કોલંબો ખાતે કરવામાં આવેલું. અને ધ્યાન રાખજો, કોલંબો છે શ્રીલંકાની કેપિટલ નથી. ઘણા લોકો કોલંબોને શ્રીલંકાની કેપિટલ માને છે, પણ એની જે કેપિટલ છે શ્રીલંકાની શું છે? જયવર્ધનપુરા કોટ્ટે આ શ્રીલંકાની કેપિટલ છે. અને બાકી આ યુદ્ધ અભ્યાસની અંદર ભારતના 2 જહાજોએ ભાગ લીધો. 2 જહાજમાં INS કિલ્તન અને INS સાવિત્રી આ બંનેનો સમાવેશ થાય છે. બાકી શ્રીલંકા છે, ઓકે, એના એક વ્યક્તિને યાદ રાખજો, સેહાન કરુણાતિલકા. એમને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ મળેલો છે આ વર્ષે. તો શ્રીલંકાના છે, યાદ રાખીશું. બાકી શ્રીલંકા, ભારત અને માલદીવ ત્રણેય દેશો વચ્ચે દોસ્તી નામનો એક યુદ્ધ અભ્યાસ થાય છે. અને હાલમાં જ શ્રીલંકા અને ભારત વચ્ચે એક મૈત્રી અભ્યાસનું પણ આયોજન થાય છે. તો ભારત શ્રીલંકા વચ્ચે થતા યુદ્ધ અભ્યાસની અંદર મૈત્રી પણ છે અને સ્લિનેક્સ પણ છે. બાંદીપુર ટાઈગર રિઝર્વ એને પ્રોજેક્ટ ટાઈગર હેઠળ 50 વર્ષ પૂરા થઈ ગયા છે. આ કયા રાજ્યમાં આવેલો છે? તો બાંદીપુર ટાઈગર રિઝર્વ છે અને ટાઈગર રિઝર્વ બન્યા અને 50 વર્ષ પૂરા થઈ ગયા છે. અને આ કર્ણાટક રાજ્યની અંદર આવેલો છે. 1973 છે આ એ વર્ષ છે એને બાંદીપુર ટાઈગર રિઝર્વ છે એને પ્રોજેક્ટ ટાઈગર હેઠળ સમાવવામાં આવેલું. જ્યારે પણ કોઈ ટાઈગર રિઝર્વ છે, ઓકે,
એ ટાઈગર રિઝર્વ બને એ પહેલા એ કાં તો નેશનલ પાર્ક હોય અથવા તો વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરી, બરાબર. પછી જ્યારે એને પ્રોજેક્ટ ટાઈગર હેઠળ સમાવવામાં આવે, બરાબર, પ્રોજેક્ટ ટાઈગર હેઠળ આની સમાવી લેવામાં આવે પછી ત્યારથી એને ટાઈગર રિઝર્વનું નામ આપી દેવામાં આવે. ખ્યાલ આવે છે? તો આવી રીતે બાંદીપુર ટાઈગર રિઝર્વ છે તો કે એ 1973માં ટાઈગર રિઝર્વ બન્યો અને 50 વર્ષ અત્યારે પૂરા થઈ ગયા 2023. એક બીજો એક ચર્ચામાં હતો ટાઈગર રિઝર્વ, એનું નામ છે મુદુમલાઈ ટાઈગર રિઝર્વ, તમિલનાડુની અંદર આવેલો છે. શા માટે ચર્ચામાં હતો? ધ એલિફન્ટ વિસ્પરર, જેને ઓસ્કર એવોર્ડ મળેલો છે બેસ્ટ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મનો. તો આ ફિલ્મનું શૂટિંગ છે એ મુદુમલાઈ ટાઈગર રિઝર્વમાં થયું જે તમિલનાડુમાં આવેલું છે. તો એને પણ યાદ રાખજો, પ્રશ્ન પરીક્ષામાં પૂછે ઓસ્કર ફિલ્મ એ એલિફન્ટ વિસ્પરર એ કયા ટાઈગર રિઝર્વમાં શૂટ થઈ હતી? તો મુદુમલાઈ ટાઈગર રિઝર્વ, અને એનું રાજ્ય યાદ રાખજો તમિલનાડુ. બાંદીપુર નેશનલ પાર્ક કર્ણાટકના થોડાક ટાઈગર રિઝર્વ યાદ રખાઈ લો, બરાબર. તો બાંદીપુર નેશનલ પાર્ક હતો તો બાંદીપુર ટાઈગર રિઝર્વ, પછી ભદ્રા ટાઈગર રિઝર્વ છે, દાંડેલી અંસી ટાઈગર રિઝર્વ છે, નાગરહોલ ટાઈગર રિઝર્વ છે, અને બિલી ગિરિરંગા સ્વામી ટાઈગર રિઝર્વ. આ બધા કર્ણાટકના ફેમસ ટાઈગર રિઝર્વ છે, આ બધા યાદ રાખજો. હાલમાં જ કયા રાજ્યના મનપરાઈ મુરક્કુ, થેક્કલ રતન શિલ્પ અને ઓહત્તુર વેટ્રીલાઈ આ બધાને જીઆઈ ટેગ મળ્યો છે. તમિલનાડુ રાજ્યની હમણાં જ 11 પ્રોડક્ટને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ઓકે, અને આ સાથે તમિલનાડુની અંદર કુલ 56 પ્રોડક્ટ એવા થઈ ગયા છે કે જેને જીઆઈ ટેગ મળ્યો છે. અને આ સાથે તમિલનાડુ ભારતનું સૌથી વધુ જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય બની ગયું છે. અને લાંબા સમયથી કર્ણાટક છે એ સૌથી વધુ જીઆઈ ટેગ પ્રોડક્ટ ધરાવતા રાજ્ય હતું, અને હવે તમિલનાડુ એનું સ્થાન લઈ લીધું છે. આન્સર આવશે તમિલનાડુ. ઓકે, તમિલનાડુના કુલ 11 પ્રોડક્ટને હાલમાં જીઆઈ ટેગ મળ્યા છે. આ 11 પ્રોડક્ટના નામ આપી દીધા છે, શું શું છે, બરાબર. તો તમારે 11 માંથી જેટલા પણ યાદ રહે મેક્સિમમ યાદ રાખવાનો પ્રયાસ કરવાનો, અને આવા અઘરા નામ હોય સમજી જવાનું કે આ તમિલનાડુનું હશે. સૌથી પહેલા વાત કરું મણપ્પરાઈ મુરક્કુ. આ શું છે? એક પ્રકારની ચકરી છે. તમે ઇમેજમાં જોવો છો એ પ્રકારની ચકરી, નાસ્તો કહીએ ને આપણે ગુજરાતીમાં એને ચકરી કહીએ, પણ તમિલનાડુમાં એને મુરક્કુ કહે. શું કહે? મુરક્કુ. મણપ્પરાઈ મુરક્કુ કહે. ત્યાં ચકરી ન બોલે, ત્યાં મણપ્પરાઈ મુરક્કુ બોલે. પછી મહિલાદુથુરાઈના થિક્કલ રતનના શિલ્પ છે. આ મહિલાદુથુરાઈ છે એ જિલ્લો છે તમિલનાડુનો, ત્યાંના થિક્કલ રતનના શિલ્પ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. એક પ્રકારની મૂર્તિ હોય છે. તૂતુકુડી તમિલનાડુનો જિલ્લો છે, ત્યાંની અહતુર વેટ્રીલાઈ. અહતુર વેટ્રીલાઈ એટલે કે એક પ્રકારનું નાગરવેલનું પાન, જે તમે પાન માવાની હારે ખાઓ ને એ ટાઈપનું પાન, બરાબર. નાગરવેલનું પાન છે એને જીઆઈ ટેગ મળ્યો છે. એક બીજું પણ પાન છે એને જીઆઈ ટેગ મળ્યો છે, નાગરવેલનું જ છે. તો ચોલાવંદનનું વેટ્રીલાઈ પાન છે, બરાબર, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. પછી કુંબર પેનર અંગુર એટલે કે દ્રાક્ષ છે, કુંબનના પેનર અંગુર છે એને પણ જીઆઈ ટેગ મળ્યો છે, જે એક પ્રકારની દ્રાક્ષ છે. પછી નેગામ સૂતી સાડી એક પ્રકારની કોટનની સાડી છે, અને નેગામ જિલ્લો છે તમિલનાડુનો, ત્યાંની છે, બરાબર. પછી ઊંટી નામ સાંભળ્યું છે તમે, તો ઊંટીની વર્કી. વર્કી શું છે? એક પ્રકારનું બિસ્કિટ છે. તો ઊંટીની વર્કીને જીઆઈ ટેગ મળ્યો છે. માઇલાડી પથ્થરની નકાશીને પણ જીઆઈ ટેગ મળ્યો છે. પછી સેલમ સાબુદાણાને જીઆઈ ટેગ મળ્યો છે. અને માર્તાડમ શહદ એટલે કે માર્તાડમનું મધ એને જીઆઈ ટેગ મળ્યો છે. અને મનામ દુરાઈ ત્યાંના માટીના વાસણ એને પણ જીઆઈ ટેગ મળ્યો. આ બધાને જીઆઈ ટેગ મળ્યો છે 11 પ્રોડક્ટને, અને આ સાથે તમિલનાડુ ભારતનું સૌથી વધુ જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય થઈ ગયું છે. ક્લિયર? આ બધા જીઆઈ ટેગ પ્રોડક્ટ યાદ રાખવાના છે તમારે પરીક્ષા માટે. અને હમણાં બીજા પણ 3 પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો હતો, તે પણ તમે સાથે સાથે યાદ રાખજો. બાકી હિમાચલની કાંગરાટી એને યુરોપિયન જીઆઈ ટેગ મળ્યો છે, એને પણ યાદ રાખશું. ચલો, એમએફ હાઇડ્રાનું તરલ હાઇડ્રોજન એમએફ હાઇડ્રા છે એ તરલ હાઇડ્રોજનથી ચાલતું વિશ્વનું સૌથી પહેલું જહાજ બન્યું છે. તો એ કયા દેશ દ્વારા બનાવવામાં આવ્યું છે? તો આ નોર્વે આનું નિર્માણ કર્યું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે નોર્વે દ્વારા એમએફ હાઇડ્રા નામના તરલ હાઇડ્રોજનથી ચાલતા વિશ્વના સૌપ્રથમ જહાજનું નિર્માણ કરવામાં આવ્યું છે. 300 વ્યક્તિની કેપેસિટી છે, 80 ગાડીઓ પોતાની સાથે લઈ જઈ શકે એવી કેપેસિટી છે. બાકી ફિનલેન્ડ એમણે પણ એક નવી ડેવલપમેન્ટ કરી છે, માટીથી ચાલતી બેટરી, સેન્ડ બેટરી કહેવાય એને. તો એ ફિનલેન્ડે વિકસિત કરી છે.
અને બાકી ફિનલેન્ડ છે એ વર્લ્ડ હેપીનેસ રેન્કિંગ હતી એમાં પ્રથમ સ્થાન ઉપર હતું, વિશ્વનો સૌથી ખુશહાલ દેશ કહેવાય. સીબીઆઈ ની ડાયમંડ જુબિલીની ઉજવણી થઈ હતી. સીબીઆઈ પોતાના 60 વર્ષ પૂરા કરી લીધા છે. ઓકે, તો આ ભારતના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? સીબીઆઈ છે એ ભારતના પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઘણાને એમ હોય ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે, ઘણાને એમ હોય રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરતું છે. સીબીઆઈ એટલે આપણે એમ કહીએ ને તો દયા યાદ આવે આપણને, તો કાં તો રક્ષા મંત્રાલય અથવા ગૃહ મંત્રાલય એવું જ મગજમાં આવે. ધ્યાન રાખજો, આ પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. એટલે આમાં દયા બયાની યાદ નહીં કરવાની, બરાબર? એસીપી બેસીપી કઈ આમાં ન આવે. તો સીબીઆઈ ની ડાયમંડ જુબિલીની ઉજવણી થઈ હતી. ઓકે, 60 વર્ષ પૂરા થયા, પ્રધાનમંત્રી ઉપસ્થિત થયા હતા. ઓકે, એમણે 3 નવી ઓફિસનું ઉદ્ઘાટન કર્યું, પુણે, શિલોંગ અને નાગપુરમાંથી. તો સીબીઆઈ ની 3 નવી ઓફિસ બની, ક્યાં બની એવું પણ પૂછે. ઓકે, કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે એવું પણ પૂછે. સીબીઆઈ ના અત્યારે અધ્યક્ષ ડાયરેક્ટર જનરલ પૂછી શકે, સુબોધ કુમાર જયસ્વાલ અત્યારે ડાયરેક્ટર જનરલ છે. સ્થાપના પૂછી શકે ક્યારથી હતી, 1963માં, અને બાકી મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. હાલમાં જ નેશનલ મિશન ઓન નેચર ફાર્મિંગ શરૂ કરવામાં આવ્યું છે, કેન્દ્ર સરકારે શરૂ કરેલું છે. અગાઉ આપણે વાત થઈ ગઈ એકવાર. હવે અત્યારે એ કહેવાનું છે કે પ્રતિ વર્ષ 3 વર્ષ સુધી છે પ્રતિ હેક્ટર દીઠ કેટલી રાશિ છે ખેડૂતોને સહાય રૂપે મળશે? તો ખેડૂતોને 15,000 રૂપિયા પ્રતિ વર્ષ સહાય રૂપે મળશે પ્રતિ હેક્ટર દીઠ, બરાબર? તો 15,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય હેઠળની યોજના છે નેશનલ મિશન ઓન નેચર ફાર્મિંગ, બરાબર? આમાંથી કીટનાશકોનો ઉપયોગ ન કરે એ માટે થઈને 3 વર્ષ સુધી પ્રતિ હેક્ટર દીઠ 15,000 રૂપિયાની સહાય કરવામાં આવશે ખેડૂતોને. ખ્યાલ આવે છે? તો આ એક પ્રકારની ભારતીય પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનું અપસ્કેલિંગ છે, એક પ્રકારની યોજના છે ભારતીય પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ. તો એની પરંપરાગત કૃષિ વિકાસ યોજનાની આ પેટા યોજના છે. હાલમાં જ 20માં દિલ્હી આંતરરાષ્ટ્રીય ઓપન શતરંજ 2023 નું ટાઇટલ પણ જીતેલું છે. તો આ દિલ્હીમાં હમણાં જ આંતરરાષ્ટ્રીય ઓપન શતરંજ ટુર્નામેન્ટ થઈ હતી, 20મી હતી. એમાં અરવિંદ ચિદમ્બરમ છે એમને આનું ટાઇટલ મેળવેલું છે. ચેસની રમતનું સૌથી મોટું ટાઇટલ કોઈ હોય તે ગ્રાન્ડ માસ્ટર છે. ચેસની રમતમાં 2500નો પોઈન્ટ મેળવે ત્યારે એ ખેલાડીને ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મળે. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર 2500 પોઈન્ટ હાંસલ કરવાના પછી ગ્રાન્ડ માસ્ટર બને. તો ભારતના સૌથી પહેલા કોઈ ખેલાડી કે જે ગ્રાન્ડ માસ્ટર બન્યા હોય તો એ હતા વિશ્વનાથ આનંદ, અને સૌથી પહેલા મહિલા ખેલાડી જે ગ્રાન્ડ માસ્ટર બન્યા એ હતા કોનેરુ હમ્પી. બંનેને આપણે યાદ રાખીશું, બંને અગત્યના ખેલાડી છે ચેસની રમત. સ્કાય કેનવાસ નામનો પ્રોજેક્ટ 2025 સુધીમાં કઈ કંપની દ્વારા પૂર્ણ કરવામાં આવશે? તો આ જે કંપની આ પ્રોજેક્ટ પૂરો કરવાની છે એનું નામ છે એએલઈ, જાપાનની કંપની છે. તો આ સ્કાય કેનવાસ નામનો પ્રોજેક્ટ છે એ 2025 સુધીમાં પૂરું કરશે એવી એમણે જાહેરાત કરી. હવે એ શું છે સ્કાય કેનવાસ નામનો પ્રોજેક્ટ? તો સ્કાય કેનવાસ નામનો જે પ્રોજેક્ટ છે એક આર્ટિફિશિયલ મેટેઓર શાવર છે. એ સમજતા પહેલા હું તમને થોડુંક સમજાવું પૃથ્વીની આજુબાજુ શું હોય. તો ધરતીની આસપાસ છે થોડા તરતા ખડકો જેવા પથ્થરો હોય. માની લો કે આ ધરતી છે, તો અવકાશમાં એની બાજુમાં થોડા થોડા પથ્થરો છે તરતા હોય ખડકો જેવા, બરાબર? એ ગોળ ગોળ ફર્યા કરે પૃથ્વીની આસપાસ. તો એ બધાને શું કહેવાય? મેટિયોરોઇડ. પછી ક્યારેક ક્યારેક ચક્કર લગાવતા છે, બરાબર, મન થાય તો પૃથ્વીના વાતાવરણની અંદર પ્રવેશી જાય. પ્રવેશ એટલે પૃથ્વીના વાતાવરણનું ઘર્ષણ એને લાગે, અને ઘર્ષણના લીધે છે ક્યારેક છે આમ સળગી ઉઠે ત્યારે એને મેટિયોર કહેવાય, અથવા તો શૂટિંગ સ્ટાર નામ આપીએ. જે તમે કહો ને ખરતો તારો આંખ બંધ કરીને વિશ માંગતા નાના હતા ત્યારે, એવું કઈ ના હોય, બરાબર? એ પ્રકારનું સાયન્સ છે. ઘર્ષણ, વાતાવરણના ઘર્ષણના કારણે પથરાઓ ખડકો સળગી ઉઠે એટલે એને આપણે શૂટિંગ સ્ટાર અથવા તો ફરતા તારા નામથી ઓળખતા હતા, બરાબર? તો એને સાયન્સની ભાષામાં શૂટિંગ સ્ટાર અથવા તો મેટિયોર કહેવાય. પ્યોર સાયન્સની ભાષામાં મેટિયોર કહેવાય, બરાબર? ક્યારેક એવું થાય સળગતા પૃથ્વી સુધી પહોંચી જાય, હવામાં આખો સળગી નષ્ટ ના થાય અને પૃથ્વી સુધી પહોંચી જાય અને પૃથ્વી સાથે ટકરાઈ જાય તો એને કહેવાય મેટિયોરાઇટ, બરાબર? જે ડાયનાસોર વિલુપ્ત થઈ ગયા એ ઘણા બધા મેટિયોરાઇટ એક સાથે પૃથ્વી ઉપર પડ્યા અને આખું એ વખતનું જે ડાયનાસોરનું જીવન હતું એ નષ્ટ થઈ ગયું, બરાબર? તો એ જે જમાનો હતો, બરાબર, એવું કહેવાય છે કે મેટિયોરાઇટના લીધે ખતમ થઈ ગયો ડાયનાસોરનો, બરાબર?
તો ધ્યાન રાખજો. બાકી જાપાનની એએલઈ નામની કંપની એને એક સેટેલાઇટ ઉપગ્રહના માધ્યમથી છે આ પ્રકારનો એક કૃત્રિમ રીતે શૂટિંગ સ્ટાર ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરશે. 2025 સુધીમાં કરશે. એક પર્યટનનું નવું જ દ્રશ્ય ખુલશે. બરાબર. આ જે જાપાનની એએલઈ નામની કંપનીનો જે પ્રોજેક્ટ છે સ્કાય કેનવાસ, ઓકે, તો એ શું કરશે? એક સેટેલાઇટ મોકલી દેશે અવકાશની અંદર અને ત્યાંથી છે આવી જ રીતે પેલા પથ્થરોના ખડકો છે, બરાબર, એ શૂટ કરશે એટલે વાતાવરણના ઘસરણના કારણે છે સળગી ઉઠશે અને એક પ્રકારનો કૃત્રિમ રીતે શૂટિંગ સ્ટાર ઉત્પન્ન થશે. બરાબર. તો આનાથી છે શું થશે? એક પ્રકારનું નવું પર્યટન ઊભું થશે. પર્યટનની એક નવી દિશા ઊભી થશે. લોકો આને નિહાળવા માટે આવશે. બરાબર. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકાશે. છેલ્લે હમણાં જ લેટેસ્ટ આપણે માર્ચ મહિનાને તમામ અંક પબ્લિશ કરી દીધા છે. તો બધા માર્ચ મહિનાના અંક અવેલેબલ છે. 1 થી 31 તારીખ સુધીના કરંટ અફેર અવેલેબલ છે અને એપ્રિલનો જે વીક છે એ હવે જુનિયર ક્લાર્કની એક્ઝામ પછી આવશે. બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.